पाटण जिल्लाना वडु खाते दशेरा निमित्ते क्षत्रिय समाजनु शक्ति प्रदर्शन योजायु। सरस्वती तालुकाना वडुमा समग्र क्षत्रिय ठाकुर समाज शस्त्र पूजन अने शक्ति प्रदर्शन में हाजर रह्या। आ उपरांत कांग्रेस प्रदेश प्रमुख अमित चावड़ा, भरतसिंह सोलंकी, पूर्व मुख्यमंत्री शंकरसिंह वाघेला अने पूर्व सांसद जगदीश ठाकुर पण कार्यक्रम में हाजर हता। वर्ष 2022 में विधानसभा की चूंटणी ने लईने रणनीति घड़ाई रही होय तेवा दृश्य सर्जाया। तो 2022 ની ચૂંટણીમાં રાજ્યના મુખ્યમંત્રી ઠાકોર સમાજના હોય તેવું આહવાન કરાયું। એકલા સમાજથી રાજનીતિ નહીં ચાલે, 18 આલમને તમારે સાથે લેવી પડશે। તમારો ઠાકોર મુખ્યમંત્રી ગુજરાતનો નાથ બનાવો હોય તો 18 આલમની જોડે ખોડા પાથરી અને મત એક બાજુ કરવા પડશે, અને મત એક બાજુ કરશો તો ગુજરાતની ગાદીના રખેવાળ આપણે બનીશું। આજે આપણે સૌ દશેરા નિમિત્તે કઈક ને કઈક અહીંયા આહવાન લઈને આવ્યા છીએ, કઈક ને કઈક જુદું લઈ જવા માટે આવ્યા છીએ, અને આવા વાળા સમયમાં સોનાનો સુરજ ઉગાડવા માટે અહીંયા સૌ એકત્ર થયા છે। 2022 માં સૌ એક થઈ, સૌ એક થઈને 2022 માં ઠાકોર સીએમ બને એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર। પોતાના સમાજના મુખ્યમંત્રી હોવા જોઈએ તેવી માંગ ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું। તેમણે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોઈ શકે, પણ મુખ્યમંત્રી કોઈ સમાજના ન હોઈ શકે। આપણે દરેક સમાજને સાથે રાખીને ચાલવાનું છે। સુરતમાં એક કાર્યક્રમને સંબોધતા સીએમએ આ વાત કરી। પાટીદાર સમાજ મુખ્યમંત્રી બન્યા પછી પાટીદાર સમાજ અને પાટીદાર સમાજના ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોઈ શકે, પણ મુખ્યમંત્રી કોદાળો કોઈ સમાજના ના હોય છે। એટલે દરેકે દરેક સમાજને સાથે લઈને આગળ વધીશું, અને એ કોઈ પણ સમાજ પાછળ ના રહે। સુરતમાં હોસ્ટેલના ભૂમિપૂજન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પટેલ સમાજ સૌથી શક્તિશાળી સમાજ છે। પટેલ સેવા સમાજ દ્વારા સુરતમાં પટેલ સમાજના ઇતિહાસમાં પ્રથમવાર 200 કરોડના ખર્ચે 1000 ભાઈઓ અને 500 બહેનો માટે નિર્માણ થનાર આ હોસ્ટેલ ફેઝ 1 ભૂમિપૂજનને પૂરું પાડ્યું છે। સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સૂત્રનું આજે સાકાર કર્યું છે। પટેલ સમાજ પણ સૌના વિશ્વાસ, સૌના સાથથી આગળ વધીને ગુજરાતનો સૌથી શક્તિશાળી સમાજ બન્યો છે। વાવમાં કોંગ્રેસને ઝટકો મળ્યો છે, કારણ કે એક સાથે 1000થી વધારે કોંગ્રેસી આગેવાનો ભાજપમાં જોડાઈ ગયા છે। વાવ વિધાનસભા વિસ્તારના 27 ગામના કાર્યકર્તાઓ ભાજપમાં સામેલ થયા છે। પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો તેમજ સરપંચો સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે। ભાભરના ખારા ગામે વિજયાદશમીના સંમેલનના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા, ત્યારે પૂર્વ આરોગ્યમંત્રી શંકરભાઈ ચૌધરીએ તમામને આવકાર્યા છે।